तेरा ही दर्द छुपा रखा है, तेरा ही दर्द। મિત્રો ડેમો જોઈને તમને ખબર તો પડે ગઈ છે કે એડિટિંગ આપણે કયા પ્રકારનું કરવાનું છે। મિત્રો વિડીયો સ્ટાર્ટ થાય પહેલા વિડીયોને કરેલો લાઈક, ચેનલને કરેલો સબસ્ક્રાઇબ, આપણે કરી લે વિડીયો સ્ટાર્ટ। તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે કાઇનમાસ્ટરની અંદર। હું તમને જણાવી દઉં પહેલેથી કરીને તો આ નેવો પ્રોજેક્ટની અંદર જઈ અને આપણે જે ઇન્સ્ટાગ્રામ માટે વિડીયો બનાવવો હોય તો આપણે 916નો રેશિયો લઈ લેવાનો છે। અને વોટ્સઅપમાં ઘણા બધા મિત્રોને મેસેજ આવતા હતા કે તમે કયા પ્રકારનો વિડીયો બનાવ્યો છે। તો પહેલાં આની અંદર જઈને આપણે બ્લેક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે। એના પછી આટલો રેશિયોનો લાગુ કરી લેવાનો છે, જેમ કે 15 સેકન્ડનું। એના પછી તમે લેયરમાં જઈ અને મીડિયમ જવાનું છે। એના પછી આપણે વિડીયો લઈ લેવાનો છે આવી ટાઈપે। તમે જોઈ શકો છો મિત્રો મારો જે બેકગ્રાઉન્ડ છે પાછળનું એ ગ્રીન છે, એના લીધે આપણો બેકગ્રાઉન્ડ આ લીલા કલરનું છે એ જતો રહેશે અને બ્લેકમાં એડ થઈ જશે। યાને કે આપણે તમારે આવો વિડીયો બનાવવો હોય એના માટે તમારે લીલો પડદો લાવવો પડે, જેમ કે ઓનલાઈનમાં ફ્લિપકાર્ટમાં તમને મળી જશે અથવા તમે બજારમાંથી શોપિંગ કરી શકો છો। એના પછી આપણે વિડીયોને ટચ કરી અને આવી ટાઈપે આમાં જઈને ફૂલ સ્ક્રીન આવી ટાઈપે કરી લેવાનું છે। અને એના પછી આપણે આને કરી લેવાનું, વિડીયોને ટચ કરી અને આપણે ક્રોમા કિંગની અંદર જતું રહેવાનું છે આવી ટાઈપે। એના પછી આપણે આને ઓન કરવાનું છે અને આપણો વિડીયોનો જે બેકગ્રાઉન્ડ છે લીલા કલરનું એ જતું રહ્યું છે, તમે જોઈ શકો છો ફરી પાછું આવી ગયું છે અને જતું રહ્યું છે આવી ટાઈપે। અને પછી આપણે ઓકે કરી લેવાનું છે અને વિડીયોમાં આપણો કમ્પ્લીટ થઈ ગયું છે। હવે આપણે એને ડુપ્લિકેટ લેયર કરવાની છે, જેમ કે આ 3 ટપકાની અંદર જઈ અને ડુપ્લિકેટ લેયર કરી છે। એના પછી આપણે આમાં જઈ અને એ ઓછી આવી ટાઈપે કરવાનું છે અને આ જે ડુપ્લિકેટ લેયર છે એને આપણે ટચ કરવાનું છે આવી ટાઈપે ટચ, અને આને આપણે ક્રોપ કરવાનું છે। હવે આમાં જઈ અને આ ઓન કરવાનું છે અને આટલો જ પાર્ટ આપણે લેવાનો છે આવી જ રીતે અને આપણે આને ઓકે કરી લેવાનું છે। અને સોરી આની અંદર જઈને આપણે આ ઓન કરી લેવાનું છે આવી ટાઈપે ઓન કરી લેવાનું છે। અને આ છે આપણે આની અંદર જે કલર છે કલરવાળા ઇફેક્ટમાં જતું રહેવાનું છે આવી ટાઈપે। અને આને ઓછું કરવાનું છે, આપણે જે છે આવી ટાઈપે બ્લેકમાં કરી લેવાનું છે આવી ટાઈપે। અને આપણે એ વિડીયોને છે એને આમાં જઈ 3 ટપકાને ત્યાં સેન્ડ ટુ બેક કરી લેવાનું છે આવી ટાઈપે, પાછળના ભાગમાં રાખવાનો છે અને એની સાઈઝ આપણે મોટી કરી લેવાની છે આવી ટાઈપે આવી જ રીતે। અને જે પહેલાંવાળો છે એ વિડીયોને આપણે વળી આની અંદર જઈ અને ઓન કરી અને આટલી નાની સાઈડ કરી લેવાની છે આવી જ રીતે અને ઉપરનો વિડીયો છે એને આપણે આવી ટાઈપે સાઈડમાં લઈ લેવાનો છે આવી ટાઈપે। તમે જોઈ શકો છો મિત્રો આવી ટાઈપે મેં પણ મારા જે ઇન્સ્ટાગ્રામ વિડીયો માટે આવી ટાઈપે એડિટિંગ કરી છે। તો હવે આપણે આની અંદર લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે, જે હું તમને આની અંદર જઈને ઓલરેડી વિડીયો જઈ અને હું ઇફેક્ટ લઉં છું, એ ઇફેક્ટ તમને મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અથવા અમારા ટેલિગ્રામ ચેનલ છે એની અંદર તમે જશો એટલે મળી જશે। તો આપણે વિડીયોની અંદર આરો ઇફેક્ટ લીધું અને આને આપણે કરી લઈએ આટલું ઝૂમ આટલું અને આવી ટાઈપે રાખી અને હજુ પણ ઝૂમ કરી લેવાનું છે આવી ટાઈપે, અથવા ફૂલ સ્ક્રીન આથી કરી નાખશો ને તોય પણ ચાલશે। આવી ટાઈપે તમે તમારી રીતે એડજસ્ટ કરી લેજો તોય પણ ચાલશે। એના પછી ઓકે આની અંદર જઈને કરી લેવાનું છે અને ફરી એકવાર એ વિડીયોને ટચ કરી અને આપણે આ 3 ટપકમ જઈ અને સેન્ડ ટુ બેક કરી લેવાના છે, એટલે પાછળના ભાગમાં જતો રહેશે। હવે આપણે વિડીયોનો અવાજ મ્યુટ કરી લો, જેમ કે આપણો કોપીરાઇટ ક્લેમ ના આવે એના લીધે, તો હું અવાજ બંધ કરી લઉં છું અને આપણો વિડીયો હવે કમ્પ્લીટ થઈ ગયો છે। હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરી લઈએ। 1 જ મિનિટ જે 2 વિડીયો છે એના લીધે અવાજ આવે છે। તો એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે અને વિડીયો તમે જોઈ શકો છો આવી ટાઈપે આપણે થાય છે। તો આના માટે આપણે સ્પેશિયલ બેકગ્રાઉન્ડ જોઈએ છે, એના માટે આપણે બેકગ્રાઉન્ડ ખરીદી લેવાનું છે, કાપડ આવે છે। તો મેં પણ ઓનલાઈન શોપિંગ કર્યું હતું। મિત્રો વિડીયો પસંદ આવે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે એક્સ્ટ્રા પાર્ટ છે આરવા છે એને આવી ટાઈપે આપણે ક્રોપ પણ કરી લેવાના છે પાછળના, અન્ય કોઈ
આવી ટાઈપે ટચ કરી અને પાછળ નામ જઈને આવી ટાઈપે આપણે હટાવી લેવાના છે. વિડીયો આપણો એકદમ તૈયાર થઈ ગયો છે. વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો કેવી રીતે એડ કરાય એ તમને જણાવી દઉં. આની અંદર જઈ અને તમારે ફૂલ એચડીમાં કરી લેવાનો છે, 1080 પ્લસમાં કરી લેવાનો છે. પછી નીચેમાં તમે દેખાયો છો કે સેવ કરી લો, આની અંદર જઈને સેવ કરી લેવાનો છે આવી ટાઈપે. જો તમને આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આવા વિડીયો તમને રોજ જોવા મળશે મારી ચેનલની અંદર.